Morning, all of you. Yesterday we had discussed regarding the immunity, regarding the WBC. એમાં A granulocyte અને granulocyte એમાં પહેલા granulocyte જોયા, એમાં ન્યુટ્રોફિલ ખાલી જોયું આપણે. આજે બેઝોફિલ, ઇઓસિનોફિલ, લિમ્ફોસાઇટ, મોનોસાઇટ, મેક્રોફેજ, ડેન્ડ્રેટિક સેલ બધી વસ્તુ જોઈએ. હું અહીંયાથી સ્ક્રીન શેર કરું છું, ધ્યાનથી જોજો. Start. Eosinophils and basophils are far less common. They both contain granules that contain histamine and other pro-inflammatory molecules. Eosinophil and basophil, again they are a granulocyte, but they are less common compared to જે ન્યુટ્રોફિલ છે 70 to 80% હોય, ત્યારે ઇઓસિનોફિલ બેઝોફિલ એટલા બધા હોતા નથી. ઇટ કન્ટેન્સ હિસ્ટામિન એન્ડ અધર પ્રો ઇન્ફ્લામેટરી મોલેક્યુલ્સ. ઇન્ફ્લામેશનમાં ઝડપથી કીમોટેક્સિસ કરવા માટે અમુક કેમિકલ રિલીઝ કરવાના હોય અને કેમિકલ મીડિયેટર ઓફ ઇન્ફ્લામેશન કહેવાય. તો ઇઓસિનોફિલ અને બેઝોફિલ છે એ હિસ્ટામિન અને બીજા અમુક pro-inflammatory molecule ધરાવે છે. Eosinophils stain pink with the dye eosin, which is where they get their name. Eosinophils are also phagocytic, and they're best known for fighting large and unwieldy parasites because eosinophils are much larger than neutrophils and have receptors that are specific for parasites. ઇઓસિનોફિલની વાત કરીએ આપણે. ન્યુટ્રોફિલ ન્યુટ્રલ, ઇઓસિનોફિલ ઇઓસિન ડાઈ અને બેઝોફિલ બેઝિક ડાઈ એ સ્ટેઇન થશે. ઇઓસિનોફિલ છે ઇટ વિલ સ્ટેઇન પિંક કલર વિથ ધ ઇઓસિન ડાઈ, એના પરથી નામ પડ્યું છે ઇઓસિનોફિલ. દે આર ફેગોસાઇટિક ઇન નેચર અને મેઇનલી ઇઓસિનોફિલનું કામ શું છે? પેરેસાઇટને મારવાનું. સો દે હેવ ગોટ ધ લોટ્સ ઓફ રિસેપ્ટર ટુ અટેચ વિથ ધ પેરેસાઇટ એન્ડ ટુ કિલ ધ પેરેસાઇટ. દે આર લાર્જર દેન ધ ન્યુટ્રોફિલ. ન્યુટ્રોફિલની સાઇઝ કરતાં ઇઓસિનોફિલની સાઇઝ મોટી હોય છે. મેઇનલી એનું ફંક્શન છે ટુ કિલ ધ પેરેસાઇટ. જ્યારે પેરેસાઇટનું ઇન્ફેક્શન લાગ્યું હોય ત્યારે ઇઓસિનોફિલિયા થઈ જાય, ઇઓસિનોફિલ કાઉન્ટ વધી જાય. આગળ. Unlike neutrophils and eosinophils, basophils are non-phagocytic. They stain blue with the dye hematoxylin. And like eosinophils, they can be helpful at combating large parasites, but also cause inflammation in asthma and allergy responses. બેઝોફિલ જે છે it will stain blue with a hematoxylin dye. It is non-phagocytic. એનું કામ ફેગોસાઇટોસિસ કરવાનું નથી, પણ ટુ રિલીઝ ધ હિસ્ટામિન. એ પણ પેરેસાઇટને મારવામાં મદદ કરે, પણ જેટલું ઇઓસિનોફિલ હેલ્પ કરે એટલું બેઝોફિલ હેલ્પ કરે નહીં. ઇન્ફ્લામેશનની અંદર અને અસ્થમા અને એલર્જીક રિસ્પોન્સમાં મેઇનલી હિસ્ટામિન રિલીઝ કરવાનું કામ છે બેઝોફિલ. Finally, there are mast cells, which are also non-phagocytic, and they're involved in asthma and allergic responses. ત્રીજી વેરાયટી છે માસ્ટ સેલ. ન્યુટ્રોફિલ, ઇઓસિનોફિલ, બેઝોફિલ એ તો તમે સાંભળ્યું છે, પણ માસ્ટ સેલ આજે પહેલી વાર સાંભળો તમે. માસ્ટ સેલ જે છે they are again non-phagocytic and their causes inflammation in asthma and allergic response. દરેક અસ્થમા અથવા કોઈ બી એલર્જીક રિસ્પોન્સમાં લાલ લાલ ચકામા થઈ જાય, શરીરમાં ખંજવાળ આવે. તો આ જે બધું થવાનું કારણ છે, નાકમાંથી પાણી નીકળવું, આંખમાંથી પાણી નીકળવું, આખા શરીરની અંદર લાલ લાલ ચકામા થઈ જવા, ખંજવાળ આવવા, આ બધાનું કારણ મેઇન છે ટુ રિલીઝ ધ હિસ્ટામિન. જો એલર્જી થાય, શરદી થાય, આંખમાંથી પાણી નીકળે, લાલ લાલ ચકામા થઈ જાય, ખંજવાળ આવે, કંઈ પણ થાય, તો જનરલી ડૉક્ટર કઈ દવા આપશે? એવિલ છે, સેટ્રેજિન છે, લિવોસેટ્રિન છે. આ શું છે? એન્ટી હિસ્ટામિનિક ડ્રગ. એ શું કરશે? હિસ્ટામિનને ન્યુટ્રલાઇઝ કરશે. આ હિસ્ટામિન જે છે માસ્ટ સેલ અને બેઝોફિલનું કામ છે ટુ રિલીઝ ધ હિસ્ટામિન. તો હિસ્ટામિન દરેક ઇન્ફ્લામેટરી કન્ડિશનમાં અથવા એલર્જીક રિસ્પોન્સમાં હિસ્ટામિન બહાર આવશે. તો ઇન્ફ્લામેશન ઇન અસ્થમા એન્ડ એલર્જીક રિસ્પોન્સમાં માસ્ટ સેલનો બહુ મોટો રોલ છે. કેવી રીતે છે આપણે હાઇપર સેન્સિટિવિટી ચલાવીશું એમાં જોવા મળશે. Next up are the monocytes, macrophages, and dendritic cells, which are phagocytic cells. હવે ત્રીજી વેરાયટી આપણે આ એ ગ્રેન્યુલોસાઇટ જોઈએ. ગ્રેન્યુલોસાઇટ આપણા પૂરા થઈ ગયા. એ ગ્રેન્યુલોસાઇટની અંદર આવશે 3 વેરાયટીના સેલ. આમ તો એક જ કહેવાશે મોનોસાઇટ,
પણ મોનોસાઇટની બે વેરાયટી છે, મેક્રોફેજ અને ડેન્ડ્રાઇટિક સેલ. જ્યારે મોનોસાઇટ બ્લડમાં ફરતું હશે તો એને મોનોસાઇટ કહેવાશે. એટલે કે કોલોની ફોર્મિંગ યુનિટ GM, એટલે ગ્રેન્યુલોસાઇટ અને મોનોસાઇટ. ગ્રેન્યુલોસાઇટમાં ત્રણ આવી ગયા, ન્યુટ્રોફિલ, ઇઓસિનોફિલ અને બેઝોફિલ. અને M એટલે મોનોસાઇટ. મોનોસાઇટમાં મેક્રોફેજ અને ડેન્ડ્રાઇટિક સેલ બે પ્રકારના સેલ બનતા હોય છે, મોનોસાઇટમાંથી જ બનતા હોય છે. They are phagocytic in nature, but these are agranulocyte. એની અંદર કોઈ ગ્રેન્યુલ્સ હોતા નથી. They gobble up pathogens, present antigens, and release cytokines. They are phagocytic in nature. They present antigen. એટલે જે એન્ટીજન પ્રેઝન્ટ એન્ટીજન એટલે કેવા પ્રકારનું એન્ટીજન છે ને એ લઈને જઈને એને બી લિમ્ફોસાઇટને બતાવવાનું. ટી લિમ્ફોસાઇટ, બી લિમ્ફોસાઇટ છે એને પ્રેઝન્ટ કરવાનું એન્ટીજન કે આ પ્રકારનું એન્ટીજન આપણા બોડીમાં એન્ટર થયેલું છે. ફેગોસાઇટોસિસ કરશે પહેલા આ સેલ, અને પછી એ સેલનું જે એન્ટીજન હશે એનું સ્ટ્રક્ચર છે એ બતાવશે લિમ્ફોસાઇટને. બીજું એનું કામ છે રિલીઝ સાઇટોકાઇન્સ, which are tiny molecules that attract other immune cells to the area. સાઇટોકાઇન્સ એકદમ નાના નાના મોલેક્યુલ છે. જ્યારે બી ઇન્ફેક્શન લાગશે, ઇન્ફ્લામેશન થશે તો આ સેલ ત્યાં આગળ પહોંચી જશે અને ફટ દઈને સાઇટોકાઇન્સ રિલીઝ કરશે. આ સાઇટોકાઇન્સ શું કરશે? They are attracting more and more WBC at the site of injury. They are a minute molecule. They are released by the this monocyte, macrophage, dendritic cell. They will do the chemotaxis. What is chemotaxis? કોઈ કેમિકલથી એટ્રેક્શન થાય એને કહેવાય chemotaxis. તો આ જે chemotaxis છે એ મોનોસાઇટ, ડેન્ડ્રાઇટિક સેલ અને મેક્રોફેજ દ્વારા સાઇટોકાઇન્સ રિલીઝ કરવામાં આવશે, એટલે મોર WBC are attracted at the site of injury. Monocytes only circulate in the blood. Some monocytes migrate into tissues and differentiate into macrophages. જ્યારે બ્લડમાં ફરતા હશે ને શું કહીશું આપણે? ઓનલી ઇન ધ બ્લડ જ્યારે ફરતા હશે તો એને કહીશું મોનોસાઇટ. પણ જો એ ટિશ્યુમાં આવી જશે બહાર બ્લડમાંથી તો એનું નામ શું પડી જશે? મેક્રોફેજ. which remain in tissues and aren't found in the blood. જે ઓનલી ટિશ્યુમાં જોવા મળશે, બ્લડમાં નહીં જોવા મળે. બ્લડમાં જોવા મળશે એનું નામ છે મોનોસાઇટ, પણ એ સેલ ટિશ્યુમાં આવી જશે તો એને શું કહીશું આપણે? મેક્રોફેજ. Other monocytes differentiate into dendritic cells, the prototypical antigen presenting cell. બીજી વેરાયટી જે છે એને કહેવાય ડેન્ડ્રાઇટિક સેલ. એની અંદર ડેન્ડ્રાઇટ જે છે ને એમ એક્ઝોન ને ડેન્ડ્રાઇટ આપણે શબ્દ સાંભળેલો. ન્યુરોનની અંદર 9 સેલ બોડી હોય, એક્ઝોન લોંગ પ્રોસેસ હોય અને ડેન્ડ્રાઇટ એ સ્મોલ પ્રોસેસ છે. તો આ ડેન્ડ્રાઇટિક સેલ જે છે એની અંદર જો પ્રોજેક્શન નીકળેલા છે સેલમાંથી, એની મેમ્બ્રેનમાંથી, એટલે એને શું કહેવાશે? ડેન્ડ્રાઇટિક સેલ. તો એ પ્રોટોટિપિકલ એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ છે. આ એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ એટલે શું છે કે બેક્ટેરિયા કે પેરાસાઇટ બોડીમાં દાખલ થશે તો એને એન્ગલ્ફ કરી જશે અને એનું કેવું સ્ટ્રક્ચર છે લઈને જઈને બતાવશે બી લિમ્ફોસાઇટને. જોઈએ આપણે. which roam around in the lymph, blood, and tissue. મેનલી આ કઈ જગ્યાએ જોવા મળશે, કઈ જગ્યાએ મૂવ થતા જોવા મળશે? અરાઉન્ડ ઇન અ લિમ્ફ, blood and other tissue. When dendritic cells are young and immature, they're excellent at phagocytosis, constantly eating large amounts of protein found in the interstitial fluid. But when a dendritic cell phagocytoses a pathogen for the first time, it's a life-changing, coming-of-age moment. ફરીથી જુઓ આ વસ્તુ. When dendritic cells are young and immature, they're excellent at phagocytosis, When they are young, they are doing excellent in a phagocytosis. constantly eating large amounts of protein found in the interstitial fluid. જે ઇન્ટરસ્ટિશિયલ ફ્લુઇડની અંદર જે પ્રોટીન છે એનું ફેગોસાઇટોસિસ કરી દેશે. But when a dendritic cell phagocytoses a pathogen for the first time, it's a life-changing, coming-of-age moment. Mature dendritic cells will destroy the pathogen and break up its proteins into short amino acid chains. આ ડેન્ડ્રાઇટિક સેલ છે એ બેક્ટેરિયા પેથોજનને એંગલ્ફ કરશે તો એ અંદર ગયા પછી શું થશે? એને તોડ નાખશે. બ્રેક્સ ઇન્ટુ ધ, આ જે બેક્ટેરિયા છે એ બી એક સેલ જ છે ને શેનો બનેલો છે? પ્રોટીનનો બનેલો છે. તો આખાને તોડી નાખશે અને એની અંદરથી સ્મોલ એમાઇનો એસિડની ચેન છૂટી પડશે. Dendritic cells will then move through the lymph to the nearest lymph node and they'll perform an antigen presentation. પછી આ સેલ જે છે એ મૂવ કઈ બાજુ થશે? ટુવર્ડ્સ ધ લિમ્ફ નોડ. આ સેલ જે છે એમાં આ જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા એ પ્રોટીનનો બનેલો છે. બેક્ટેરિયા બી સેલ જ છે. તો
તો બેક્ટેરિયા એ પ્રોટીનનું બનેલું છે, તો એ આખા બેક્ટેરિયાના ટુકડા કરી નાખશે અને એની અંદર જે એમાઇનો એસિડની લિંકો બધી હશે એ આખી એમાઇનો એસિડની લિંક તોડી અને એ સેલ મૂવ થશે લિમ્ફ નોડ અને ત્યાં આગળ લિમ્ફોસાઇટ હશે. લિમ્ફેટિક ટિશ્યુ જે છે, લિમ્ફ વેસલ છે, લિમ્ફ છે અને લિમ્ફ નોડ છે, ત્યાં પહોંચશે અને આ સેલ છે એને એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ કહેવામાં આવે છે. તો આ એમાઇનો એસિડ જે તોડ્યા છે એની અંદર જે પ્રોટીન છે એ બતાવશે કે આ પ્રકારના પ્રોટીનમાં બનેલું છે. which is where they present those amino acid chains, which are antigens, to T cells. હવે આ એમાઇનો એસિડ જે છે એ ટી સેલની નજીક જશે, ટી લિમ્ફોસાઇટ, અને એ બતાવશે કે આ પ્રકારનું એન્ટીજન આપણા બોડીમાં દાખલ થયેલું છે. તો આ જે છે આ લિમ્ફોસાઇટ છે, ટી લિમ્ફોસાઇટ, ટી સેલ. Antigen presentation is what connects the innate and adaptive immune systems. આ ઇનેટ ઇમ્યુન સિસ્ટમમાં આવશે આવ્યા એટલે બાય બર્થ, અને એડેપ્ટિવ ઇમ્યુન સિસ્ટમમાં બનશે ટી લિમ્ફોસાઇટ. એડેપ્ટિવ એટલે એક્વાયર્ડ ઇમ્યુન સિસ્ટમમાં. Antigen presentation is something that can be done by dendritic cells, macrophages residing in the lymph node, and monocytes, which can travel to a lymph node after phagocytosing a bloodborne pathogen. એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ કયા કયા છે? જે એન્ટીજન પ્રેઝન્ટ કરીને બતાવશે અને કોને બતાવશે? ટી સેલ. તો એક છે ડેન્ડ્રાઇટિક સેલ. આપણે જો જોઈ ગયા ડેન્ડ્રાઇટિક સેલ ફેગોસાઇટોસિસ કર્યા પછી એની અંદર પ્રોટીન તોડ નાખશે અને એનું એન્ટીજન છે કયા પ્રકારનું છે તે બતાવશે. એવું સેમ છે મેક્રોફેજીસ ઇન લિમ્ફ નોડ. મેક્રોફેજ એટલે બ્લડની બહાર જે મોનોસાઇટ છે એને શું કહીશું આપણે? મેક્રોફેજ. તો જે મેક્રોફેજ લિમ્ફ નોડમાં છે તે પણ એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ છે અને જે બ્લડની અંદર મોનોસાઇટ છે તે પણ એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ છે. Which is why all of these cells are referred to as antigen presenting cells. એટલે આ એ ગ્રેન્યુલોસાઇટમાં ત્રણ પ્રકારના સેલ આપણે જોઈ ગયા. કયા કયા? મોનોસાઇટ, મેક્રોફેજ અને ડેન્ડ્રાઇટિક સેલ. ઓલ ધીસ થ્રી આર એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ. કેવી રીતે એન્ટીજનને પ્રેઝન્ટ કરશે કે કોઈ બી બેક્ટેરિયા પેરેસાઇટ બોડીમાં દાખલ થયું એનું ફેગોસાઇટોસિસ કરશે, એને ડિસ્ટ્રોય કરી નાખશે, એના એમાઇનો એસિડની ચેન છૂટી પાડી દેશે અને કેવા પ્રકારની ચેન છે એ લઈ અને જશે અને કોને બતાવશે? ટી સેલ, ટી લિમ્ફોસાઇટ. Now, only T cells with a receptor that can bind to a specific shape of the antigen will be activated. આ જે રિસેપ્ટર છે, ટી રિસેપ્ટર એ સ્પેસિફિક એન્ટીજન સાથે બાઇન્ડ થશે and when it is activated. That's called priming. It's similar to how a lock will only snap open when a key with a very specific shape goes in. સ્પેસિફિક શેપ હશે એની સાથે આ ટી લિમ્ફોસાઇટ બાઇન્ડ થશે, એને કહેશે પ્રાઇમિંગ. પ્રાઇમિંગ એટલે એ પ્રકારનો એન્ટીજન હશે તો જ લોક એન્ડ કી જેવું છે, જે ચાવીને તાળું હોય એ પ્રકારે જ વર્ક કરે, બીજી ચાવી ના લાગે એ રીતે આનું જે એન્ટીજન પ્રેઝન્ટ થશે તો એના પર રિસેપ્ટર છે એની સાથે બાઇન્ડ થશે. However, T cells can only see their antigen if it's presented to them on a silver platter. And on a molecular level, that platter is the major histocompatibility complex, or MHC for short. આને કહેવાશે મેજર હિસ્ટોકોમ્પેટિબિલિટી કોમ્પ્લેક્સ, MHC. So the antigen presenting cell will load the antigen on an MHC molecule and display it to the T cells. And when the right T cell comes along, it binds. Again, I am repeating the same thing. Listen carefully. Bind to a specific pathogen, which is why all of these cells are referred to as antigen presenting cells. Now, only T cells with a receptor that can bind to a specific shape of the antigen will be activated. Only T cell can bind with a specific receptor that is present on a dendritic cell. એની સાથે એ બાઇન્ડ થશે અને એક્ટિવેટેડ હશે ત્યારે બાઇન્ડ થશે. And that's called priming. It's similar to how a lock will only snap open when a key with a very specific shape goes in. સ્પેસિફિક શેપનું હશે તો જ બાઇન્ડ થશે, બાકી બાઇન્ડ થાય નહીં. However, T cells can only see their antigen if it's presented to ટી સેલ ખાલી એન્ટીજન જોશે આનો કેવો છે, એન્ટીજન બાઇન્ડ થવા જેવો છે કે નથી. them on a silver platter. And on a molecular level, that platter is the major histocompatibility complex, or MHC for short. Major histocompatibility complex, MHC. Histo એટલે ટીસ્યુ, હિસ્ટોલોજી, સ્ટડી ઓફ ટીસ્યુ. મેજર એના માટે કોમ્પેટિબલ, એની સાથે મેચ થતું હોવું જોઈએ. ઓકે.
So the antigen presenting cell will load the antigen on an MHC molecule and display it to the T cells. આ MHC મોલેક્યુલ એને ડિસ્પ્લે કરશે ટી સેલ ને બતાવશે. And when the right T cell comes along, it binds. એક્ઝેક્ટ ટી સેલ એના જેવો આવી ગયો તો પછી એની સાથે બાઇન્ડ થશે. એના લોક એન્ડ કી અલગ અલગ લોક એન્ડ કી હોય તો એક્ઝેક્ટ કી લાગી ગઈ તો એની સાથે બાઇન્ડ થઈ જશે. Now the other group, the lymphoid progenitor cells, become આપણે આ બધું જે જોઈ ગયા એ મોનોસાઇટ, મેક્રોફેજ અને ડેન્ડ્રાઇટિક સેલ જોયા. હવે એક છે લિમ્ફોઇડ ટીસ્યુના લિમ્ફોસાઇટ. લિમ્ફોઇડ ટીસ્યુમાંથી જે લિમ્ફોસાઇટ બને એમાં બી લિમ્ફોસાઇટ અને ટી લિમ્ફોસાઇટ. તો એના વિશે હવે આપણે જોઈએ કે લિમ્ફોઇડ ટીસ્યુ શું છે. તો લિમ્ફોઇડ સેલ છે એ પ્રોજિનેટર સેલ છે, જેમાં પેલા માઇલોઇડ સેલ હતા, જેમાંથી આ માઇલોઇડ ટીસ્યુ બની, એમાંથી આ બધા જે સેલ બન્યા તે. અને બીજી જે છે એ લિમ્ફોઇડ પ્રોજિનેટર સેલ છે. lymphoid cells, which are the B cells, natural killer cells, and the T cells. એમાં ત્રણ પ્રકારના સેલ છે: નેચરલ કિલર સેલ, બી સેલ એન્ડ ટી સેલ. લિમ્ફોઇડ ટીસ્યુમાંથી જે બનશે એ ત્રણ પ્રકારના સેલ બનશે: નેચરલ કિલર સેલ, બી સેલ અને ટી સેલ. B and T cells make up the adaptive immune response, while natural killer cells are part of the innate immune system. નેચરલ કિલર સેલ બાય બર્થ આવેલા હોય અને બી અને ટી લિમ્ફોસાઇટ પછી જનરેટ થયેલા હોય, એટલે એડેપ્ટિવ સિસ્ટમનો પાર્ટ છે. જ્યારે પેલા નેચરલ કિલર સેલ એ ઇનેટ બાય બર્થ, પેલું આ એક્વાયર્ડ. B cells and natural killer cells complete their development where they started, in the bone marrow. આજે બંનેનું જે ડેવલપમેન્ટ છે બોન મેરોમાં કમ્પ્લીટ થઈ જશે. એટલે ઇમ્યુન રિસ્પોન્સ બે પ્રકારનો હોય છે, બાય બર્થ હોય છે અને બાય એક્વાયર એટલે એડેપ્ટિવ. તો ઇનેટમાં આવશે નેચરલ કિલર સેલ અને એડેપ્ટિવમાં આવશે બી સેલ ને ટી સેલ. પણ જે નેચરલ કિલર સેલ ને બી સેલ છે એ કમ્પ્લીટ ડેવલપમેન્ટ બોન મેરોની અંદર થઈ જશે બંનેના સેલમાં. પણ આ ટી સેલ છે થાઇમસમાં થઈને પછી નીકળ્યા પછી ડેવલપ થશે થાઇમસ ગ્લેન્ડમાંથી. Whereas some lymphoid progenitor cells migrate to the thymus, where they develop into T cells. આ સેલ જે છે માઇગ્રેટ થઈને થાઇમસમાં જશે અને પછી એમાંથી કન્વર્ટ થશે ટી સેલ. All the lymphocytes are able to travel in and out of the tissues in the bloodstream. હવે આ બધા સેલ છે એ બ્લડ અને બહાર ટિશ્યુમાં ઇન અને આઉટ થઈ શકશે. ઓકે. Natural killer cells are large lymphocytes with granules, and they target cells infected with intracellular organisms, like viruses, as well as cells that pose a threat, like cancer cells. નેચરલ કિલર સેલ લાર્જ અને એની અંદર ગ્રેન્યુલ્સ પણ હશે અને કોઈ પણ ઇન્ફેક્ટેડ સેલને મારી નાખશે નેચરલ કિલર સેલ. દાખલા કે કોઈ વાયરસ ભરાઈ ગયો હશે અથવા કોઈ કેન્સર થયું હશે, કેન્સરના સેલ બગડેલા સેલ હશે બોડીમાં. કેન્સર સેલ કોને કહેવાય કે સેલની અંદર મ્યુટેશન થાય ને આપણા બોડીના સેલ સિવાય કંઈક અલગ જ પ્રકારના બની ગયા હોય એને શું કહેશે? કેન્સર. કારણ કે જીનેટિક મ્યુટેશન થવાના કારણે એબનોર્મલ પ્રકારના સેલ તૈયાર થાય. એ એબનોર્મલ સેલને મારવાનું કામ છે નેચરલ કિલર સેલ. અને આપણા બોડીમાં ઇન્ફેક્શન લાગી ગયું હોય, દાખલે કોઈ વાયરસ ભરી ગયો સેલની અંદર અને વાયરસ પાછા જનરેટ થઈ રહ્યા છે. વાયરસ એટલે શું છે એકચ્યુઅલી કે જે સેલ છે એનું જે ડીએનએ આરએનએ ટુકડા થઈ જાય છે અને પાછા બીજા સેલમાં એન્ટર થઈને વધ્યા કરે છે એને કહેવાય વાયરસ. તો આ ઇન્ફેક્ટેડ સેલ જે છે એવા વાયરસ ઇન્ફેક્ટેડ સેલને મારવાનું કામ નેચરલ કિલર સેલ કરે. અને શરીરમાં કોઈ પણ એબનોર્મલ મ્યુટેટેડ સેલ જનરેટ થાય તો એને મારવાનું કામ નેચરલ કિલર સેલ કરે. Natural killer cells kill their target cells by releasing cytotoxic granules in their cytoplasm directly into the target cell. નેચરલ કિલર સેલ શું કરે? સાઇટોટોક્સિક ગ્રેન્યુલ. સાઇટોટોક્સિક, સાઇટો એટલે સેલ, ટોક્સિક એટલે નુકસાન કરે તેવું, ગ્રેન્યુલ્સ ડાયરેક્ટ એ નેચરલ કિલર સેલ છે ને સેલની જોડે બાઇન્ડ થઈને સાઇટોટોક્સિક ગ્રેન્યુલ્સ એની અંદર છોડ દે. એટલે આખો બગડેલો સેલ અથવા ઇન્ફેક્ટેડ સેલ એ ડિસ્ટ્રોય થઈ જાય, મરી જાય. These granules contain some molecules that punch holes in the target cell's membrane by binding directly to the phospholipids and creating pores. And some that cause target cells to undergo apoptosis, which is a programmed cell death. અમુક છે એ એપોપ્ટોસિસ કરશે એટલે કે પ્રોગ્રામ સેલ ડેથ. પ્રોગ્રામથી પ્લાનિંગથી સેલ છે મરી જાય એને શું કહેવાય? પ્રોગ્રામ સેલ ડેથ. જે રીતે આપણે ન્યુટ્રોફિલમાં જોઈ ગયા ને કે એ સેલ પોતે છે એ ગ્રેન્યુલ્સ બધા અંદરથી રિલીઝ કરે અને પ્રોટીઓલાઇસિસ થાય અને આખું જેમ બોમ્બ બાંધીને ગયો અને પોતે મરી જાય સાથે બધાને માર નાખે. એવી રીતે આ એપોપ્ટોસિસ કરવા માટેના કેમિકલના કારણે એપોપ્ટોસિસ પ્રોગ્રામ સેલ પોતે મરી જાય.
નુકસાન થતું હોય બોડીને તો સેલ પોતે છે મૃત્યુ પામે. B cells, like T cells, also have a receptor on their surface that allows them to only bind to an antigen that has a very specific shape. બી સેલ જે છે એના ઉપર રિસેપ્ટર આવેલા હોય. બી સેલ બી લિમ્ફોસાઇટ બી સેલના બોર્ડર પર જે રિસેપ્ટર આવેલા ઇટ બાઇન્ડ્સ ટુ ધ સ્પેસિફિક એન્ટીજન. એનું જે સ્ટ્રક્ચર હોય ને એની સાથે જે બાઇન્ડ થઈ શકે. The main difference is that લોક એન્ડ કી જેવું. B cells do not need antigens to be presented to them on an MHC molecule. જે રીતે આપણે MHC મોલેક્યુલ જોઈ ગયા ને, હિસ્ટોકોમ્પેટિબિલિટી મોલેક્યુલ, એના માટે સ્પેસિફિક એને એન્ટીજન પ્રેઝન્ટ કરવું પડે, પણ આમાં એને કોઈ જરૂર નથી પ્રેઝન્ટ કરવા. Doesn't need it to be presented. They can simply bind to an antigen directly. ડાયરેક્ટલી બી લિમ્ફોસાઇટ જઈને એન્ટીજન સાથે બાઇન્ડ થઈ જાય. When a B cell binds to an antigen that's on the surface of a pathogen, it's capable of phagocytosis and antigen presentation. અને પાછું આ જે બી લિમ્ફોસાઇટ છે આખું જે પેથોજન છે એને ગળી જશે અને એનું ડિસ્ટ્રક્શન કરી નાખશે અને એ પોતે પાછું એન્ટીજન પ્રેઝન્ટ કરશે. ટી સેલ આ બી સેલ છે એ પોતે ડાયરેક્ટ એન્ટીજન સાથે જઈને બાઇન્ડ થશે અને એને ગળી જશે, ફેગોસાઇટોસિસ કરશે. So technically, they're also antigen presenting cells as well. તો આ પણ એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ છે. એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ મોનોસાઇટ, મેક્રોફેજ, ડેન્ડ્રાઇટિક સેલ અને આ બી લિમ્ફોસાઇટ સેલ. Like other antigen presenting cells, the B cell loads the antigen onto an MHC molecule called MHC2. જે તે MHC1 હતું પહેલામાં, હિસ્ટોકોમ્પેટિબિલિટી મોલેક્યુલ, એવું આ બી લિમ્ફોસાઇટને આપણે MHC2 કહીશું. એ પણ એન્ટીજન પ્રેઝન્ટિંગ, એ પણ ડિસ્ટ્રક્શન કરશે અને એના આખા એમાઇનો એસિડની ચેનો છૂટી પાડશે અને એ હવે બી ટી લિમ્ફોસાઇટ સાથે બાઇન્ડ થશે. આ બી લિમ્ફોસાઇટ છે એ ટી લિમ્ફોસાઇટને બતાવશે, એન્ટીજન પ્રેઝન્ટ કરશે કે આ એન્ટીજન અમારી પાસે છે, આવું એન્ટીજન બોડીમાં દાખલ થયેલું છે, and displays it to T cells. એટલે બી સેલ પણ ટી સેલને મળવા જશે. When a T cell gets activated, it helps the B cell mature into a plasma cell. એટલે જ્યારે ટી સેલ હવે બાઇન્ડ થયો ને એક્ટિવેટ થયો તો એ શું કરશે? હેલ્પ ઇન મેચ્યોરેશન ઓફ ધ બી સેલ. એટલે બી સેલ જે છે એ પ્લાઝમા સેલમાં કન્વર્ટ થઈ જશે. And a plasma cell can secrete lots and lots of antibodies. અને પ્લાઝમા સેલ શું સિક્રેટ કરશે? લોટ્સ, એના જે આ સેલ ઉપર બાંધેલા વાય શેપ જે દેખાય ને તમને એ રિસેપ્ટરો, એ તૂટીને છૂટા પડશે. એટલે ઇટ સિક્રેટ્સ અ લોટ્સ ઓફ એન્ટીબોડી. આ જે રિસેપ્ટરો છે એ એન્ટીજન સાથે બાઇન્ડ થવા માટે જવાબદાર હોય છે. તો ટી સેલ, એક્ટિવેટેડ ટી સેલ બી સેલ સાથે બાઇન્ડ થશે તો બી સેલ પ્લાઝમા સેલમાં કન્વર્ટ થઈ જશે અને ઇટ વિલ ગોઈંગ ટુ રિલીઝ ધ લોટ્સ ઓફ એન્ટીબોડીઝ. Typically, it takes a few weeks for antibody levels to peak. The આ એન્ટીબોડીને બનતા અમુક અઠવાડિયા लागશે, a few weeks लागશે. antibodies or immunoglobulins અને આ એન્ટીબોડીને શું કહેશે? વાય શેપ ઇમ્યુનોગ્લોબ્યુલિન, IgG, IgM, IgE, અલગ અલગ ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ છે. ઇમ્યુનિટી માટેના પ્રોટીન, ગ્લોબ્યુલિન એ પ્રોટીન છે અને ઇમ્યુનિટી માટે વપરાય એટલા માટે શબ્દ વપરાય છે ઇમ્યુનોગ્લોબ્યુલિન. પણ આ પ્લાઝમા સેલ બનવો અને વાય શેપ આ બધા જે છૂટા પડવા ગ્લોબ્યુલિન, ઇટ ટેક્સ અ વીક. એટલે કોઈ પણ ઇન્ફેક્શન લાગે, કોરોના વાયરસનું ઇન્ફેક્શન લાગ્યું અથવા કોઈ બી બેક્ટેરિયા ઇન્ફેક્શન લાગે તો એની અંદર એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ છે ટી લિમ્ફોસાઇટની નજીક થઈને ટી લિમ્ફોસાઇટ એક્ટિવેટ થાય, બી સેલની અંદરથી પ્લાઝમા સેલ બને અને એન્ટીબોડી બને. તો ઇટ ટેક્સ અ વીક્સ, few weeks. have the exact same antigen specificity as the B cell they come from. જે બી સેલની એન્ટીજેનિસિટી હતી એવું સેમ સ્પેસિફિસિટી એઝ ઓરિજિનલ બી સેલ. આ જે વાય શેપ ગ્લોબ્યુલિન છૂટા પડે રિસેપ્ટર ઇમ્યુનોગ્લોબ્યુલિન, જે બીટા સેલનું જે તાકાત હતી બી સેલની એવી સેમ તાકાત આ છૂટા પડેલા ગ્લોબ્યુલિનની છે. એ સીધા એન્ટીજન સાથે બાઇન્ડ થઈ જશે ત્યાં આગળ. Antibodies are just the B cell receptor in a secreted form. So they એન્ટીબોડી શું છે? ઇટ ઇઝ એ જસ્ટ બી સેલ રિસેપ્ટર ઇન અ સિક્રેટેડ ફોર્મ. બી સેલના રિસેપ્ટરો બી સેલ સાથે જોડાયેલા હતા, હવે બી સેલના રિસેપ્ટરો છૂટા પડી ગયા અને એન્ટીજન સાથે જઈને બાઇન્ડ થશે. can circulate in the serum. અને આ જે છે બ્લડનું જે લિક્વિડ પોર્શન પ્લાઝમા એને ફાઇબ્રિનોજન નીકળી જાય અને સીરમ જે કહીએ એની અંદર આ સર્ક્યુલેટ થયા કરશે.
આ એન્ટીબોડી એટલે અત્યારે બી કોરોના વાયરસનું ઇન્ફેક્શન લાગેલું છે તો જે વ્યક્તિને ઇન્ફેક્શન લાગ્યું હોય કોરોનાનું તો એના જે સેલ છે એ સેલ બોડીમાં દાખલ થાય તો આ આપણા જે ઇમ્યુન સિસ્ટમ છે એમાં જે બધા સેલ છે ફેગોસાઇટોસિસ કરવા જાય એ વાયરસને તોડે પછી એની સામે એન્ટીજન પ્રેઝન્ટિંગ સેલ તરીકે આ બી સેલ ટી સેલ સાથે બાઇન્ડ થાય ટી સેલ જે છે એક્ટિવેટ થાય બી સેલની અંદરથી એન્ટીબોડી પ્રોડક્શન થાય અને આ એન્ટીબોડી જે છે એ કોરોના વાયરસ સાથે બધા સાથે બાઇન્ડ થાય ઢગલાબંધ એન્ટીબોડી બને આવું સિરમ જે વ્યક્તિ સારો થઈ ગયો છે એનું સિરમ લઈ અને બીજા વ્યક્તિને ઇન્જેક્શન આપવામાં આવે તો રેડીમેડ એન્ટીબોડી આપીએ તો અંદર જે કોરોના વાયરસ બ્લડમાં ફરી રહ્યા છે અથવા કોઈ બી જગ્યાએ ટિશ્યુમાં છે તો આ એન્ટીબોડી એની સાથે જઈને લોક એન્ડ કીની જેમ લોક થઈ જશે તો કોરોનાની એક્ટિવિટી થાય નહીં તો એ અત્યારે એક્સપેરિમેન્ટ ચાલુ છે ઓકે which is the non-cellular part of blood, attaching to pathogens and tagging them for destruction. સીરમ શું છે? ઇટ ઇઝ અ નોન સેલ્યુલર પાર્ટ ઓફ ધ બ્લડ. સીરમ કોને કહેવાય? પ્લાઝમા અને સીરમમાં શું ડિફરન્સ છે? સીરમ ઇઝ ઇક્વલ ટુ પ્લાઝમા માઇનસ ફાઇબ્રિનોજન. બ્લડ ક્લોટ થઈ ગયા પછી બ્લડ જામી ગયા પછી જે સફેદ કલરનું લિક્વિડ નીકળે એને સીરમ કહેવાય. તો આ સીરમની અંદર આ વાય શેપ ગ્લોબ્યુલિન ઇમ્યુનોગ્લોબ્યુલિન છે એ રહ્યા કરતા હોય અને ધેટ માર્ક ફોર ડિસ્ટ્રક્શન. Because antibodies aren't bound to cells and float freely in the blood, this is considered humoral immunity, a આ ઇમ્યુનિટીને કઈ કહે છે? હ્યુમરલ throwback ઇમ્યુનિટી. to the term humors, which refers to body fluids. હ્યુમર એટલે બોડી ફ્લુઇડ. સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી આવે અને એક હ્યુમરલ Now, the ઇમ્યુનિટી. final type of lymphoid cell is the T cell, and it's in charge of cell-mediated હવે છેલ્લો ટી સેલ આપણે બાકી રહેશે કારણ કે ટાઈમ 1 મિનિટથી ઓછો છે. ગમે ત્યારે લેક્ચર આપણું પૂરું થશે. હું સ્ક્રીન શેરિંગ બંધ કરું છું. કોઈને કોઈ ક્વેરી હોય આની અંદર સમજ ના પડી હોય તો પૂછો. ચેટ કરો, ચેટમાં લખો. તો હું અનમ્યુટ કરું છું બધાને જેને પૂછવું હોય ડાયરેક્ટ પૂછો. જેને પૂછવું હોય તે પૂછી શકે છે. અત્યાર સુધીમાં આપણે આ ડબ્લ્યુબીસી ના ફંક્શન અહીં સુધી જેમ સમજ્યા. 1 મિનિટ કરતા ઓછો ટાઈમ છે. ગમે ત્યારે બી આપણું આ એન્ડ થઈ જશે સેશન. કોઈને કોઈ ક્વેરી હોય તો પૂછો. પછી આવતીકાલે આપણે જે છે એ ટી સેલ જોઈશું. ઓકે, નો ક્વેરી, નો ક્વેશ્ચન. ઓકે, છે એક ક્વેશ્ચન.